MS પેઇન્ટ માં આજે આપણે ક્લાઉડ દોરીશું એટલે કે વાદળું દોરીશું। તો સૌથી પહેલા અહીંયા શેપ છે, આ શેપ માંથી છે ક્લાઉડ એની ઉપર ક્લિક કરીશું અને મોટું ક્લાઉડ દોરીશું। મિત્રો દોરાઈ જાય એટલે ઇરેઝર જે આ વધારાનો ભાગ ત્યારબાદ એની અંદર આપણે ગોળ શેપ દોરી લેશું। ગોળ શેપ દોરાઈ જાય એની અંદર દોરી એની ત્રીજો, ત્યારબાદ આ શેપ કોપી લે ફિલ વિથ બ્લેક કલર, ત્યારબાદ સેવ ઉપર ક્લિક કરી શેપની કોપી લઈ લેશું, પેસ્ટ ઉપર ક્લિક કરી આ શેપ એની ત્યારબાદ કરવા શેપ લેશું, વચ્ચે લાઈન દોર, સીધી લાઈન ન દોરાતી હોય તો કીબોર્ડમાં ત્યારબાદ એવી જ રીતે ફરીથી સીધી લાઈન દોર આવી રીતે ત્યારબાદ જઈએ અને કલર પૂરી ક્લાઉડમાં શૂટ થાય એ ટાઈપ કલર આપણે લઈ લેશું, બાજુના એરિયામાં પૂરી દેશું। લાઈન શેપ ઉપર પણ કરીને આપણે એની લાઈનમાં પણ આવી રીતે ટેક કરી ક્લાઉડ છે તૈયાર છે। થેન્ક યુ।